સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર 10 મિનિટમાં ઓછા તેલમાં હેલ્ધી દૂધીનો નવો નાસ્તો બનાવીશું. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને એકદમ ઝટપટ બની જશે. તમે નાસ્તામાં કે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા એક દૂધીનો આવો નાનો ટુકડો લઈ લીધો છે. એની છાલ ઉતારી લઈશું અને આપણે મેઝર કરી 1 કપ દૂધીના ટુકડા લેવાના છે. તો આ રીતે દૂધીની છાલ ઉતારી એને ધોઈ લઈશું અને પછી આ રીતે એના નાના નાના ટુકડા કરી લઈશું. તો આપણે મિક્સરમાં દૂધીને વાટવાની છે એટલા માટે એના નાના નાના આ રીતે ટુકડા કરી લેવાના. તો અહીંયા મેં 1 કપ દૂધીના ટુકડા લઈ લીધા છે. મિક્સર જારમાં 1 કપ દૂધીના ટુકડા, 2 લીલા મરચાં કે તીખાશ તમને જોવે એ રીતે, 1 ટુકડો આદુનો. અહીંયા લીલા મરચાં તમે વધારે પણ ઉમેરી શકો છો જો બાળકો ન ખાવાના હોય તો. સાથે 1 કપ રવો, જે ઉપમા બનાવવા માટે આપણે વાપરીએ એ મેં 1 કપ રવો લીધો છે. અડધો કપ દહીં ઉમેરીશું. થોડું ખટાશવાળું હોય એવું લેવાનું અને 2 થી 3 ડાળખા લીલા ધાણાના ઉમેરી અને એકદમ સ્મૂથ બેટર વાટી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો મેં બેટર વાટી લીધું છે અને એક બાઉલમાં કાઢી લઈશું. તો દૂધીના ટુકડા ન રહી જાય એ રીતે તમારે બેટરને વાટવાનું છે. બેટર એક બાઉલમાં કાઢી લઈશું અને મિક્સર જારમાં 1/4 કપથી થોડું ઉપર પાણી ઉમેરી અને મિક્સર જાર રિન્સ કરી અને ઉમેરી દઈશું. બેટર બહુ જાડું પણ નહીં, બહુ પાતળું પણ નહીં, તો તમારે એ રીતે પાણી ઉમેરવાનું. હવે આ બેટરને આપણે રેસ્ટ થવા નથી દેવાનું. તરત જ તમે આનો નાસ્તો બનાવી શકો છો અને અગાઉથી જો તમારે બનાવવું હોય તો અડધો કલાક પહેલાં જ બેટર તમારે બનાવવાનું. તો તમે જોઈ શકો છો. હવે આપણે એમાં બીજી સામગ્રીઓમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને 1 ચપટી જેટલી હળદર ઉમેરીશું. અને દહીં જો ખાટું હોય તો 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી મિક્સ કરી દેવાનું. તો ગળપણ ઓપ્શનલ છે. તો બેટર તૈયાર છે. હવે આપણે 1 ટીસ્પૂન જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ, તો રેગ્યુલર આવે એ મેં લીધો છે, અને 2 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરી મિક્સ કરી દઈશું. તો બેટર તમે જોઈ શકો છો. બેટર આપણને આવું પોર થાય એવું જોવે. હવે નોનસ્ટિક તવો, ઢોસાનો પણ લઈ શકો છો. મારા પાસે ઉત્તપમનો આવો તવો છે. એમાં આપણે થોડા ટીપા તેલના આ રીતે છાંટીશું અને લગભગ 2 ટેબલ સ્પૂન જેટલું બેટર આ રીતે ફેલાવીશું. તો તવો ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની. આ રીતે ટીપા તેલના છાંટી દેવાના અને આ રીતે 2 ચમચી જેટલું બેટર લઈ અને આ રીતે ફેલાવી દેવાનું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી અને ઉપર જેટલું બને એટલું જલ્દી તમારે ટોપિંગ્સ, તો અહીંયા તમારી પાસે જો માત્ર ડુંગળી ટમેટાં હોય તો એ પણ લઈ શકો છો. ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યાએ તમે કોબી પણ ઉમેરી શકો છો. તો મારી પાસે અત્યારે ઘરમાં ડુંગળી ટમેટાં અને બાફેલી મકાઈના દાણા છે, તો એ હું આ રીતે ગોઠવી દઈશ. મકાઈ કાચી હોય તો પણ ચાલે. ઢાંકી 1 મિનિટ જેવું આપણે એને થવા દઈશું કે પછી પાછળની સાઈડ થોડું ગોલ્ડન થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો આ રીતે ટોપિંગ્સ કરશો એટલે 1 મિનિટ લાગશે. પછી ઢાંકીને 1 મિનિટ જેવું તમારે એને થવા દેવાનું. તો આ રીતે 1 મિનિટ પછી સાઈડ ચેન્જ કરી લઈશું. પાછા ઉપરથી આપણે ઘી કે તેલ આ રીતે થોડા ટીપા છાંટી દઈશું અને પાછું આપણે એને 1 મિનિટ જેવું થવા દઈશું. તો થોડું પ્રેસ કરીને થવા દેવાનું અને એક જ વાર ઢાંકવાનું છે. બીજી સાઈડ આપણે એને ઢાંકીશું નહીં. તો આ રીતે હવે ગેસની ફ્લેમ થોડી હું મીડિયમ હાઈ કરી અને 2 સાઈડથી થોડું ક્રિસ્પી થઈ જાય એ રીતે હું એને શેકી લઈશ. તો પહેલાં તમારે 1 થી 2 મિનિટ જેવું આગળ પાછળ શેકી લેવાનું અને પછી ગોલ્ડન અને ક્રિસ્પી થાય એ રીતે તમારે એને શેકી લેવાનું. તો હવે આ એકદમ સિમ્પલ એવું વેરિએશન થઈ ગયું. હવે આપણે બીજું વેરિએશનમાં, તો આ રીતે સિમ્પલ તમે ચટણી સાથે સર્વ કરી શકો છો, પણ બાળકોને ભાવે એ રીતે આપણે ઉપર, તો મારી પાસે પ્રોસેસ ચીઝના જે ક્યુબ આવે નાના નાના એ 2 પડ્યા છે. તો આ રીતે આપણે ઉપર થોડું ચીઝ ખમણી લઈશું અને ઉપર મોટા લોકો માટે તમે ચીલી આ રીતે જે લીલા મરચાં હોય તીખાવાળા એ આ રીતે છાંટી દઈ શકો છો અને બાળકોને તમારે કેપ્સિકમના ટુકડા પણ છાંટી શકો છો. તો મારા પાસે કેપ્સિકમ નથી એટલા માટે હું લીલા મરચાં આ રીતે ઉપર મૂકી રહી છું અને આપણે એને ઢાંકી 1 મિનિટ જેવું થવા દઈશું. તો અત્યારે ગેસની ફ્લેમ સ્લો છે, તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો ચીઝ મેલ્ટ થઈ જશે કારણ કે ઉત્તપમ છે એ અત્યારે ઓલરેડી ગરમ છે એટલા માટે તરત જ ચીઝ મેલ્ટ થઈ જશે. ચીઝ મેલ્ટ થઈ જાય એટલે આપણે ઉપરથી ચીલી ફ્લેક્સ અને ઇટાલિયન હર્બ્સ તમારા પાસે હોય તો થોડું છાંટી દેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું. ખાસ કરીને બાળકોને લંચ બોક્સમાં તો બહુ જ ભાવશે અને તમે નાસ્તામાં પણ બનાવી દેશો તો બાળકો તમારા માગીને ખાય એવો આ ટેસ્ટી દૂધીનો નાસ્તો છે. તો બાળકો આમ દૂધી નથી ખાતા હોતા,
પણ જો આ રીતે આવો દૂધીનો નાસ્તો બનાવશો તો બાળકોને ખબર પણ નહીં પડે કે આમાં દૂધી ઉમેરી છે, અને બાળકો વારંવાર માગીને ખાય એવો આ નાસ્તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો મોટા લોકોને પણ બહુ જ ભાવશે. ટમાટો કેચઅપ સાથે તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો, અને એકદમ સોફ્ટ તમે જોઈ શકો છો. તો તમે એને ચીઝ ચીલી ઉત્તપમ પણ કહી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ. All I want